ચેક કર્યું, મેં આજે ટી શર્ટ દામોદર વાળું જ પહેર્યું, દામોદર અષ્ટકમ વાળું. યસ, ખૂબ સરસ. થેન્ક યુ મનદીપ પ્રભુ. યસ, તો ઇસ્કોન બેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ ગીતા શીખો 18 દિવસ 18 અધ્યાયમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠાદાસ પ્રભુ એમના માર્ગદર્શનથી, એમની પ્રેરણાથી, એમના આશીર્વાદથી, એમના આદેશથી આપણે બધા સાથે મળી અને આજે સેકન્ડ લાસ્ટ ડે ઓફ BG18, જે આપણો 18 દિવસનો કોર્સ છે, એનો આજે સેકન્ડ લાસ્ટ ડે છે. આવતીકાલે આપણું ભગવદ ગીતાના 18 અધ્યાય પૂરા થશે અને ખૂબ આનંદ થાય છે મને તમને સૌને જોઈને. તમારા દ્રઢ ઉત્સાહને, તમારા નિશ્ચયને, તમારા ધૈર્યને હું હૃદયપૂર્વક વંદન કરું છું. કન્ટિન્યુઅસ, નોન સ્ટોપ, વિધાઉટ એની બ્રેક, નો સેટરડે, નો સન્ડે, કન્ટિન્યુઅસ હાજરી આપવી એ બહુ ડિફિકલ્ટ કામ છે. આપણે જોયું હતું 14મા અધ્યાયથી આપણે જ્યારે માયાના 3 જે ગુણો જે છે, જેનાથી આપણે બધા બદ્ધ છીએ, સત્વ, રજસ, તમસ, એની જ્યારે આપણે વાત કરીએ છીએ, ઇટ બીકમ્સ રિયલી વેરી ડિફિકલ્ટ. આપણી ઈચ્છા ઘણી હોય, ઘણા લોકોના મેસેજ આવતા હોય, કોલ કરતા હોય કે મન તો અમારું બહુ જ છે આ કરવાનું અથવા પેલું કરવાનું, લેવલ 2માં આવવાનું, અથવા તો ઘણા લોકો કે યાત્રામાં આવવાની અમારી બહુ જ ઈચ્છા છે, પણ અમારો છે ને ઓલરેડી ત્યારે છે ને વેકેશનનો માલદીવ્સનો પ્લાન બની ગયો છે. એટલે એ માયાપુર આવું કે માલદીવ્સ એ નક્કી નથી થતું. એટલે ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ માયાદેવીને કંટ્રોલ કરવા. ડિસ્ટ્રેક્શન જે બધા આવે એનાથી બચવું બહુ અઘરું છે. પણ તમે બધા જ જે લોકો પણ આજે હાજર છો, તમે એ કહેવાય ને કે તમે સાબિત કરી બતાવ્યું છે કે જો દ્રઢ નિશ્ચય હોય, ઉત્સાહ હોય, ધૈર્ય હોય, તમારામાંથી ઘણા બધા જે ફર્સ્ટ ટાઈમ એટેન્ડ કરી રહ્યા છે અને હું જોઈ રહ્યો છું કે ડેઈલી વિધાઉટ ફેલ તમે હાજર થઈ જાઓ. અને ખાસ જે લોકોના વિડીયો ઓન હોય છે ને એને હું રૂબરૂ ઓળખી શકું છું, કેમ કે વિડીયો ઓફ હોય ને તો મને સ્ક્રીનમાં દેખાય નહીં. તમે અહીંયા જુઓ ને ઝૂમમાં તો આમ થોડું સેટઅપ એવું હોય, એકવાર ક્લાસ ચાલુ થઈ જાય ને પછી જેનો વિડીયો ઓન હોય ને એ જ મને દેખાય. એટલે તમે રોજ આવતા હો તો કદાચ હું તમને મિસ કરી જાઉં, પણ જે મને ડેઈલી દેખાય છે એવા લોકો ઉમેશભાઈ છે, ડોક્ટર કલ્પેશજી છે, પછી રૂપોલ પુરોહિતજી અને બ્રિજેશ પુરોહિતજી, દિવ્યાંગ જોશીજી, ભરતસિંહ એફ જાડેજાજી, આ બધા લેવલ 1માં છે અને ડેઈલી આવે છે. બાકી જૂના જોગી તો બધા છે જ અમારા. હા, બિપિનચંદ્ર પટેલજી એ પણ આઈ થિંક આ વખતે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે અને ડેઈલી હોય છે હાજર. મતલબ અને એમ નહીં કે કંઈક બીજું કંઈ કામ કરતા કરતા સાથે લાઈવ એ વિડીયો ઓન કરીને બેઠા હોય, એમને જોઈએ એટલે આપણને પણ આનંદ થાય કે ના. અધરવાઇઝ શું થાય ખબર છે, ક્લાસ જે લેતા હોય ને એના માટે જો વિડીયો ઓફ હોય ને તમારો, તો અમારા માટે બહુ ડિફિકલ્ટ થઈ જાય. અમારી સામે આમ એવું લાગે કે આમ દિવાલ છે ને, દિવાલની સામે જોઈને આપણે બોલીએ, પણ તમારા મોઢા દેખાય, તમારા ચહેરા દેખાય, કંઈક બોલીએ એટલે તમે આમ હસો, સ્માઇલ આપો, અથવા તમે આમ ડોકી હલાવો એટલે ખબર પડે ના ભાઈ આમ પહોંચી આપીએ છીએ ને. હા, સામે વાળો છે બરાબર ને. એટલે વિડીયો જે ઓન હોય ને એ બધાને ખાસ આપણે વંદન કરીએ. એ સિવાય પણ જે લોકો જૂના છે અને રેગ્યુલર જોડાયા છે, ડોક્ટર હેતલ મિસ્ત્રીજી, પરેશ શાહજી અને બીના શાહજી, ભાવનાબા, સુલોચના શુક્લાજી, પંકજ ભટ્ટજી, અવની ત્રિવેદીજી, રાજેન્દ્રજી, મુકેશજી, બીજલ જાનીજી, વિનીતા પટેલજી, પ્રકાશજી, પ્રતિમા શાહજી, અલ્પેશ રાજ્યગુરુજી, હેમાક્ષીજી, જયેશકુમાર ઉપાધ્યાયજી, અલ્પેશ રાજ્યગુરુજી, રાજ પટેલજી, જાગૃતિબેન પટેલજી, અને આ 25 જણા મારી પહેલી સ્ક્રીન પર દેખાય છે અને બીજી સ્ક્રીન ઉપર પણ શોભના વોરાજી, અમરીશ પટેલજી, સંજય માંગરોડિયાજી, રોશનીજી, મહેશ કાપડિયાજી, બાપુશ્રી અમરસિંહજી, ભૂપેન્દ્રજી, કુસુમ મિસ્ત્રીજી. હા, કુસુમ મિસ્ત્રીજી પણ આઈ થિંક ફર્સ્ટ ટાઈમ જોડાયા છે અને ડેઈલી હાજર હોય છે. હા, વિધાઉટ ફેલ વિડીયો ઓન કરીને. અમુક વસ્તુ એમને ટેકનિકલી નથી ફાવતી. ઘણા લોકોને એવું ભાઈ આમને આવું બધું ઓનલાઈન ને બધું ફાવતું નથી, એમને પણ નથી ફાવતું. એમને કે પેલું આ તમે રોજ ભોગનું કહો છો ને, હું રોજ ધરાવું જ છું ભોગ, પણ આ લખવાનું મને નથી ફાવતું. પણ તો એ રોજ આવે છે, ક્લાસ એટેન્ડ કરે છે. હે ને, રીનાજી, જાગૃતિબેન પટેલજી, વેલુભા વાઘેલાજી, દીપા ગોહિલજી, નયનાજી, સુરભીજી. હા, સુરભીજી પણ રેગ્યુલર હાજર છે, સુરભી ચોપડાજી. તો આ બધા લોકોને જોઈને આનંદ થાય કે ભગવદ્ ગીતાને જે આપણે જોયું હતું ને, મનુષ્યાણામ સહસ્ત્રેષુ, એટલે કે જે હજારો લોકો જે છે એમાંથી બહુ ઓછા લોકો છે એ ભગવાનને પ્રાપ્ત કરવા માટેની ઈચ્છા ધરાવે છે. સૌથી પહેલું તો સ્ટેપ છે ઈચ્છા ધરાવી. ભગવાનને પ્રાપ્ત કરવા એ તો બહુ દૂરની વાત થઈ ગઈ, પણ એમને પ્રાપ્ત કરવાની આપણી અંદર ઈચ્છા હોવી એ પણ એક બહુ મોટું કામ છે. એટલે પહેલા ઈચ્છા ધરાવવી, એના પછી ઈચ્છા ધરાવ્યા પછી એનું પેલું સ્ટેપ લઈને રજીસ્ટ્રેશન કરો. કેટલા બધા લોકો છે રજીસ્ટ્રેશન કરાવે છે, વોટ્સએપ ગ્રુપમાં આવી જાય છે, રોજ મેસેજ જુએ છે, પણ ક્લાસ સુધી નથી પહોંચી શકતા. એમાંથી અમુક લોકો છે જે ક્લાસમાં પહોંચી શકે છે ને પહેલા દિવસે આવીને આમ બધું જોઈ કરી પૂછી. તમને યાદ હશે પહેલા દિવસે ઘણા બધા લોકો હતા, 100+ નો આંકડો હતો અને જાત જાતના ભાતના બધા નિત નવા પ્રશ્નો આવતા હતા.
મેં કહ્યું હતું કે 18 દિવસ જોડાયેલા રહેજો તો તમારા બધા પ્રશ્નોના ઉત્તર મળશે. એ લોકો 18 કલાકે ન રોકાઈ શક્યા, બીજા દિવસે જ ગુમ થઈ ગયા. અને પછી એમ કે ભગવદ્ ગીતામાં તો આ બધું વાર્તા છે, કઈ અમારા જીવનના પ્રશ્નોનું સમાધાન જ નથી. અરે ભાઈ, આખું જીવન તમે 18 વર્ષથી 20 વર્ષથી 50 વર્ષથી જીવો છો, એમાં સમાધાન નથી થતું, તો કમસે કમ 18 દિવસ તો તમારે ધૈર્ય રાખવું પડે. તો એ લોકો બીજા દિવસે જતા રહે, ત્રીજા. આપણે એમને વંદન કરીએ છીએ, આપણે એમને ક્રિટિસાઇઝ નથી કરતા. એમણે ઘણા પહેલા બીજા ત્રીજા સ્ટેપ કરીને એટલીસ્ટ રજીસ્ટ્રેશન સુધી આવે, ક્લાસ સુધી આવે, પણ એ લિમિટેડ સુકૃતિ હોય તો એ લોકો કન્ટિન્યુ ન કરી શકે. પણ તમે બધા એ બધું ઓવરકમ કરી અને ડેઈલી હાજરી આપી, અત્યાર સુધી પહોંચી ગયા. કાલે છેલ્લો દિવસ છે, કાલે તો જરૂરથી જોડાવું. કાલે ભગવદ્ ગીતાનો આખું જેને કહેવાય ને ઉપસંહાર છે, આખા ભગવદ્ ગીતાની સમરી આપણે શેર કરીશું. પ્રભુ સ્ક્રીન શેર પણ તમારે કોઈએ કરવી પડશે, મારે પોસિબલ નહીં થાય. સો યુ કેન સ્ટાર્ટ સ્ક્રીન શેરિંગ. અમરીશ પ્રભુ ઓર મનદીપ પ્રભુ, તમને વિનંતી છે. તો એ માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ખાસ બીજો એક આભાર મારે માનવો છે આપણી જે આખી ટીમ છે કે જે આખો પ્રોગ્રામ રન કરી રહ્યું છે. અમને બધાને એમ લાગે પાર્થ પ્રભુનો ક્લાસ છે. હા, તમે કયો ક્લાસ એટેન્ડ કરો? તો કે 8 વાગે પાર્થ પ્રભુ. હું તો ખાલી છે ને સરસ મજાનો તિલક લગાવી, આમ તૈયાર થઈ, કપડા બપડા સરસ મજાના પહેરી, રોજ કૃષ્ણ ભગવાનના અલગ અલગ ટી શર્ટ પહેરી સામે આવીને બેસી જાઉં છું અને પટપટ બોલી જાઉં છું. પણ ધેર આર સો મેની પીપલ બિહાઇન્ડ ધીસ. અમે ખાલી એક્ટર છીએ જે બોલીએ છીએ, પણ અમે જે બોલીએ છીએ ને એની પાછળ સ્ક્રિપ્ટ રાઇટર છે. તમે જે સ્લાઇડ જોઈ રહ્યા છો ને, પાવર પોઈન્ટ, એ મેં નથી બનાવેલી. એક આખી ટીમ છે જેનું કામ છે બધા સ્લાઇડ્સ બનાવવાનું. એક ટીમ છે જેનું કામ છે ટ્રાન્સલેશન કરવાનું, ઇંગ્લિશમાંથી સંસ્કૃતમાંથી બધું ગુજરાતીમાં સુલભ બનાવવાનું. એક ટીમ છે જે આખું ટેકનિકલ સંભાળે છે. અમરીશ પટેલ પ્રભુને તમે ઓળખો છો, મનદીપ મહેતા પ્રભુ આપણા આખા સુપર એડમિન છે ગુજરાતી બેચનું, કેટલા સમયથી આ સેવા આપી રહ્યા છે. એવી આખી આપણી વોલન્ટિયર્સની ટીમ છે. ક્લાસ ચાલુ થાય એની પહેલા ડેઈલી શ્લોકા પઠન થાય, અનુવાદની સેવાઓ. એમાં તમારામાંથી કેટલા બધા, નામ તો હું બોલવા જાઉં તો 8:30 વાગી જશે આમાં. એટલા બધા લોકો રોજ અલગ અલગ સેવા આપે છે. હેતલ મિસ્ત્રીજી જે આખું કોર્ડિનેશન કરે છે શ્લોકાનું. હું ના આવું, મને આવતા 8 વાગી જાય, ક્યારેક 8:05 થઈ જાય, તો ત્યાં સુધી કીર્તન કરે અને આખું બધું એકદમ પેલું પ્રિપેર કરીને રાખે ક્લાસ. અને ઉર્મિલા સાધુજી જે આપણા એડમિન છે, બેલા શાહજી, બધા જ આખી જે એડમિન ટીમ છે, બધા આપણા ટીચર છે. સવારે 6 વાગ્યાની બેચના આપણા ટીચર છે કેતન પારેખ પ્રભુ, સવારે 8 વાગે ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુ, બપોરે 4 વાગ્યાની બેચમાં અલ્પા વિક્રમ ગોર માતાજી, લેવલ 2 ના ટીચર્સ, લેવલ 3 ના ટીચર્સ, કિડ્સ બેચમાં અંકિત અધ્યારુજી, યુથ બેચમાં દેવલ માતાજી, અને મારા શિક્ષા ગુરુ ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, જિગ્નેશ દરબારજી, અને આખી આપણી ટીમ. એ બધાનો ખૂબ ખૂબ આભાર માનવો પડે. અને છેલ્લે અલ્ટિમેટલી નામાનિષ્ઠા પ્રભુ કે જેમણે આપણા માટે કોર્સ ડિઝાઇન કર્યો. જો એ બધાને આપણે યાદ ન કરીએ ને તો આપણે પેલું કહેવાય ને કે ના, મતલબ એ કરવા જ જોઈએ. એના થકી આપણે બધા એકબીજા સાથે જોડાઈ શકીએ. તો એ બધાનો ખાસ હૃદયપૂર્વક આભાર માનું છું. એન્ડ વી વિલ સ્ટાર્ટ વિથ ચેપ્ટર નંબર 17, શ્રદ્ધાના વિભાગો, શ્રદ્ધાત્રય વિભાગ. મારો એક પ્રશ્ન છે તમને બધાને, પછી આપણે ઉમેશભાઈનો પણ આઈ થિંક હેન્ડ રેસ છે, એ કંઈ પૂછવા માંગે છે. યસ ઉમેશજી. હરે કૃષ્ણ. પ્રભુજી હરે કૃષ્ણ. રાધે રાધે. રાધે રાધે. હરે કૃષ્ણ. યસ પ્રભુ. પ્રભુજી, મારું કામ ગ્રાફિક્સ નું છે. અચ્છા. કૃષ્ણ મને છે ને સૌથી વાલી વ્યક્તિ છે કે ભગવાન છે કે જે કઈ કયો જી. તો મારા લાયક કોઈ પણ કામ હોય ને જી, હું સેવા કરવા માંગુ છું. હરી બોલ. તમે ક્યાંથી છો પ્રભુ? કઈ જગ્યાએ રહો છો? ભાવનગર થી પ્રભુજી. ભાવનગર થી છો ને? મારો નંબર પ્રભુ હું ચેટ બોક્સમાં લખું છું, તમે મને ખાલી એક વોટ્સએપમાં મેસેજ કરી દેજો. તમારા જેવા લોકોની અમને સૌથી વધારે જરૂર છે, કેમ કે અમે બધા આ ફિલ્ડમાં બહુ જેને કહેવાય ને નવ શીખ્યા છીએ. અમારી આખી ટીમ છે એના માટેની. હું તમને એમની સાથે ટચમાં કરી આપીશ. અને કૃષ્ણને તમે કહ્યું જે કયો ઈ, એટલે જે કયો નહીં આપણે ભગવાન જ કહીએ છીએ, અને ભગવાન જ. ખૂબ ખૂબ આનંદ થયો પ્રભુ તમારા ઉત્સાહથી, કે તમે કહ્યું કે ભાઈ મારે કંઈક સેવા આપવી છે, મારા માટે કંઈ પણ કામ હતું. બસ આવા વોલન્ટિયર્સ થી જ આપણો આખો ક્લાસ બને. હું પણ તમારી જેમ એક ક્લાસ અટેન્ડ કરવા જ આવ્યો હતો, અને મેં એક વોલન્ટિયર ફોર્મ આવ્યું હતું કે ભાઈ જે લોકો સ્વયંસેવી તરીકે જોડાવા માંગતા હોય એ પોતાના ઈચ્છા વ્યક્ત કરી શકે છે. ને મેં એક ફોર્મ ભર્યું, એમાંથી હું પેલા કોહોસ્ટ બન્યો, ને પછી એડમિન, ને પછી ટીચર, ને એમ કરતા ક્યાં મારી યાત્રા પહોંચી ગઈ ને ખબર જ નથી. ખૂબ ખૂબ આભાર ઉમેશજી. તમે મને વોટ્સએપ પર એક મેસેજ કરી દો. યસ. હરે કૃષ્ણ. તો આવી રીતે આપણે બધા જે છે કોઈ ને કોઈ રીતે આપણી સેવા આપી શકીએ છીએ. મનદીપ પ્રભુ, મારું એક બીજા આઈડી થી હું જોઈન થયો છું, એને જરા હોસ્ટ બનાવી દેજો. તો શ્રદ્ધા વિશે આપણે વાત કરવી છે. શ્રદ્ધાત્રય વિભાગ 6, 7, 8 પ્રશ્ન છે અર્જુનજી. અર્જુનજી પૂછે છે કે અનધિકૃત પૂજા વિશે. હરે કૃષ્ણ પ્રભુ. જી પ્રભુ. પ્રભુ તમને એક મિનિટ સ્ટોપ કરું છું કે
અમરીશ પ્રભુજી શેરિંગ કરો ને યુટ્યુબ માં નથી દેખાતું. એવું છે, હા, એનું શું કારણ હોઈ શકે? એ ખબર નહીં, હવે નથી દેખાતું. એટલે આપણે ઝૂમ માં દેખાતું, યુટ્યુબ પર નથી દેખાતું. તો તમે કરશો સ્ક્રીન શેરિંગ? હા, હું કર્યું હતું ને, મેં તો કર્યો હતો, પ્રભુ મને કાઢી નાખ્યો. અચ્છા, ચાલો, થેન્ક યુ પ્રભુ. યસ યસ પ્રભુ. તો અર્જુનજીના પ્રશ્ન છે કે અનધિકૃત પૂજા શું? એટલે આ મારો તમને પ્રશ્ન છે. એક મારો પ્રશ્ન છે તમને કે શ્રદ્ધા એટલે શું? તમારે ચેટ બોક્સમાં લખવાનું છે, બરાબર? શ્રદ્ધા કોને કહેવાય? અને જે લોકો શ્રદ્ધા શું છે એ બોલીને કહેવા માંગતા હોય તો તમે હેન્ડ રેઝ કરી શકો છો. હેન્ડ રેઝ કરીને તમે, હું તમને અનમ્યુટ કરું છે, અનમ્યુટ તમને કરવામાં આવે ત્યારે તમે કહી શકો છો શ્રદ્ધા એટલે શું. શ્રદ્ધા શબ્દનો શું અર્થ આપણે સમજીએ છીએ. યસ, મુકેશજી તો અમારા એવરગ્રીન છે જ. એના સિવાય કોઈ નવામાંથી કોઈ જવાબ આપવા ઈચ્છતું હોય? શ્રદ્ધા એક ગુજરાતી શબ્દ છે, બહુ કોમન શબ્દ છે. શું વાત છે, કોઈને ખ્યાલ નથી શ્રદ્ધા એટલે શું? અરે શ્રદ્ધા એટલે વિશ્વાસ. શ્રદ્ધા એટલે વિશ્વાસ. ઓકે, બરાબર. યસ, આસ્થા. ભગવાન ઉપર પૂરેપૂરો વિશ્વાસ. ઓકે, ભરતસિંહ ભરોસો. બરાબર. ઉપર મૂકેલો વિશ્વાસ. શ્રદ્ધા એટલે ભક્તિ. પ્રભુજી, શ્રદ્ધા એટલે ભક્તિ. ઓકે, પ્રભુજી, શ્રી કૃષ્ણ. પ્રભુજી, શ્રદ્ધા એક એવી વસ્તુ છે કે તમે જેને કહેવાય ને કે ભક્તિ કરો ને, તો ભક્તિ પેલા પણ તમને છે ને, જે તમે દેવતાની કે જે ભગવાનની તમે ભક્તિ કે સેવા કરતા હોય ને, પણ એની પહેલા છે ને શ્રદ્ધા જરૂરી હોય છે. કારણ કે ભક્તિમાં કઈ માગવાનું નથી હોતું, આપવાનું હોય છે. બરાબર. ઓકે, એક મોટી સંખ્યા છે. ખૂબ સરસ. યસ, મુકેશજી આપ કઈ એમાં એડ કરવા માંગશો? પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી, પહેલા તો આ જે ચેપ્ટર છે શ્રદ્ધાના વિભાગો, એટલે ધ ડિવિઝન્સ ઓફ ફેથ. બરાબર. that is the English version of this Gujarati જી topic. જી. હવે શ્રદ્ધા એટલે તમે કોઈ પણ કાર્ય કરો એ રિસ્પેક્ટિવ, એવું નોટ નેસેસરીલી કે ભક્તિ જ હોવી જોઈએ, પણ જે બી કાર્ય કરો એમાં પૂર્ણ વિશ્વાસ રાખો કે આઈ વિલ ડુ ઇટ, અને એ તમારું ક્યારે સક્સેસફુલ થાય? when you are doing it with the positive frame of mind. that is number 1. તો જ્યારે આપણે બીજી બી કાર્ય પોઝિટિવ ફ્રેમ ઓફ માઇન્ડ રાખીને એને કેવી રીતના એચીવ કરવું એ તમારે કરવું જોઈએ. તો પછી ભક્તિ છે એટલે જો બીજું બધું આપણે કરી શકતા હોય તો ભક્તિ ઇઝ સમથિંગ વિચ ઇઝ બિયોન્ડ એવરીથિંગ. સો one can do definitely keep a faith and then just try to achieve the goals. ઓકે, થેન્ક યુ પ્રભુ. યસ, બિપિન ચંદ્ર પટેલજી આપને કઈ એડ કરવું છે? હા, તમારું મન જે તમને કહેતું હોય અને એના લીધે તમને વિશ્વાસ બેસે એ શ્રદ્ધા. ઓકે, તમારું મન જ્યાં તમને લઈ જાય અને જ્યાં તમને વિશ્વાસ બેસે, શ્રદ્ધા. યસ, ડોક્ટર અશ્વિનીજી આપ કઈ કહેવા માંગો છો? સ્વાર્થ વિનાનું સમર્પણ. સ્વાર્થ વિનાનું સમર્પણ એટલે શ્રદ્ધા. ઓકે, ડોક્ટર અશ્વિનીજી આપ ફર્સ્ટ ટાઈમ એટેન્ડ કરી રહ્યા છો ક્લાસ કે? નહીં, યુટ્યુબ થી અટેન્ડ કરતી હતી, એટલે લેટ જોતી હતી ડ્યુ ટુ શેડ્યુલ ટાઈટ હતું એટલે. ઓકે, વેરી નાઇસ, ગુડ ટુ સી યુ ઇન ધ ક્લાસ. યસ, ભાવિન પટેલજી. એન્ડ મારા જેવું ક્યારે કોઈ મેડિકલ રિલેટેડ કામ હોય તો શ્યોરલી કહેજો. ચોક્કસ માતાજી, મારો નંબર ચેટ બોક્સમાં લખ્યો છે, તમે સોરી મેં લખી દીધું છે. જી. આપ કયા સિટીમાંથી છો ડોક્ટર અશ્વિનીજી? કચ્છ માંડવી. કચ્છ માંડવીથી. હરી બોલ, ખૂબ સરસ, થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુ, આજે બુધવાર છે. જી જી પ્રભુ. યસ, ભાવિન પટેલજી છેલ્લો એક જવાબ લઈ લઈએ આપણે. પ્રભુજી, શ્રદ્ધા એટલે આમ તો વિશ્વાસ થાય. આપણા નોર્મલી લાઈફસ્ટાઈલ છે કે આપણું જે મનુષ્યનું જીવન છે એ પ્રમાણે, પણ શ્રદ્ધાની પાછળ હું એવું એક માનું છું કે આપણે એક નિષ્કામ કર્મ બી કહી શકીએ શ્રદ્ધાને. ઓકે, થેન્ક યુ પ્રભુ. યસ પ્રભુ, નેક્સ્ટ સ્લાઇડ કરજો. ઘણા બધા જવાબ આવે તમારા, અને આ અલગ અલગ જવાબ જાણવા એટલે જરૂરી છે કેમ કે 17મો અધ્યાય જ આપણો એની આસપાસ જ છે. નેક્સ્ટ કરજો પ્રભુ. આ ચેપ્ટરમાં આપણે જોવાના છીએ અર્જુનજીના પ્રશ્નો અને ભગવાનના જવાબ. અર્જુનજીનો સૌથી પહેલો પ્રશ્ન છે, અર્જુને કહ્યું, હે કૃષ્ણ,
જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી? ઘણા બધા લોકો, ઇનફેક્ટ આજે જ વાત થતી હતી એક ડિવોટી સાથે, મેં કહ્યું તમે કેટલી માળા સુધી પહોંચ્યા? ઘણા ટાઈમથી કનેક્ટેડ છે. તો હું કઈ ગણતરી નથી રાખતો. ભગવાનના નામમાં કઈ ગણતરી થોડી હોય, આપણે તો ચાલુ જ હોય સતત. ના, એ સારું કહેવાય, પણ તો પણ એક જે શાસ્ત્રો પ્રમાણે જે વિધિ વિધાનો છે, જે આચાર્યો છે, એને આપણને એક આખી સિસ્ટમ આપી છે, તો એ સિસ્ટમ પ્રમાણે આપણે વી ટ્રાય ટુ ફોલો. એક તુલસીની માળા ઉપર જયારે આપણે લઈ, ના હું માળા ઉપર નહીં, હું તો એમ મારે ચાલુ જ હોય આખો દિવસ, હું કઈ ગણતા જ નથી. અમે ગણતા નથી, ગણવાની શું જરૂર છે? ઘણા લોકો એમ કે જમવાનું હોય ને પૂછે નહીં કેટલી, પણ હવે આજે તમને ખબર છે ને, આપણે જમવું હોય ને તો એમ કે ભાઈ માતાજી રસોઈ બનાવતા હોય ને, ભલે કોઈને પૂછે નહીં કે તમે કેટલી રોટલી ખાશો, પણ કંઈક અંદાજો તો જોઈએ ને કે ભાઈ 4 જણા છે જમવામાં, તો કેટલું બનાવવાનું. પછી તમે એમ કે ના એવું કઈ ગણવાનું ન હોય, તમે તમારે બનાવો, એમ ન ચાલે. તો દરેક વસ્તુમાં એક પ્રોસેસ હોય. અને ભગવાન કહે છે કે કલ્પના પ્રમાણે તમે એમ કહો ના ભાઈ હું કઈ શાસ્ત્રો પ્રમાણે નહીં, મને તો ભગવાનના નામમાં બહુ મજા આવે ને, હું એમ મને જયારે મન પડે એમ નહીં, કલ્પના પ્રમાણે નહીં, શાસ્ત્રો પ્રમાણે. શાસ્ત્રો શું કહે છે? આચાર્યોએ આપણને એક મંત્ર આપ્યો, એ મંત્રની સાથે સાથે એના બધા પેલા એક આપ્યા કે ભાઈ લેવલ 1 બનાવ્યું, તો લેવલ 1 એટલે મિનિમમ 1 રાઉન્ડ. લેવલ 1 પછી તમે લેવલ 2 માં જવા માંગો છો તો તમારે ડેઈલી 1 માળા કરવાની રહેશે. 1 માળા કરતા 6 થી 7 મિનિટ લાગે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. 7 મિનિટમાં 1 માળા થઈ જાય. તો એક સિસ્ટમ થઈ. તમે ના મારી કલ્પના પ્રમાણે વાર્તા લખાય, કલ્પના પ્રમાણે કવિતાઓ લખાય, કલ્પના પ્રમાણે ચિત્રો દોરાય, કલ્પના પ્રમાણે ભગવાનની ભક્તિ નથી. ભગવાનની ભક્તિ થાય શાસ્ત્રો આધારે. અને જે પોતાની કલ્પના પ્રમાણે કરે છે એનું શું થાય છે? નેક્સ્ટ સ્લાઇડમાં કે છે, શ્રદ્ધાની વાત આવે ને, ભારત દેશ એક એવો દેશ છે કે ભારત દેશમાં શ્રદ્ધાની કમી નથી. તમે ફોરેન કન્ટ્રીમાં જાઓ ને તો ત્યાં લોકોને પેલા શ્રદ્ધાળુ બનાવવા પડે, કેમ કે એ બધા મોટા ભાગના લોકો એથિસ્ટ હોય, ભગવાનમાં ન માનતા હોય એવા હોય, શ્રદ્ધા ન ધરાવતા હોય એવા હોય. આપણે ત્યાં ઊંધું છે, આપણે ત્યાં ઓવરફ્લો છે. એટલી બધી કુટીને શ્રદ્ધા પડી છે ને કે ઉભરાઈ રહી છે, એને રોકવા પડે. ભાઈ આવું કરો. હવે સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યું છે, શું દેખાય છે? હરે કૃષ્ણ. સચિન ને ભગવાન બનાયા છે. હા, એને ભોગ આપે છે લાડવાનો. હા સાચી આપે છે. આ બધું જો છાપામાં આવેલા છે ફોટા. વચ્ચે જુઓ તો ચિત્ર છે. હા, સચિન શંખ ચક્ર ગદા પદ્મ વાળું ભગવાનનું સ્વરૂપ છે. એમાં ફોટો મોર્ફ કરીને સચિન તેંડુલકર નો ફોટો નાખી દીધો. અને 10 અવતાર છે તો એ 10 અવતારમાં પાછા સચિનના ફોટા સેટ કરીને કે ભાઈ આ અત્યારનો અવતાર છે સચિન તેંડુલકર. અને લોકો કહે ક્રિકેટ ઇઝ રિલિજન એન્ડ સચિન ઇઝ અવર ગોડ. ત્યાં વેસ્ટર્ન કન્ટ્રીઝના લોકોને કેવું પડે કે ભાઈ તમે ભગવાનમાં માનતા જાઓ. ભગવાનમાં માનતા ન હોય, આપણે ત્યાં રોકવા પડે. બસ કરો ભાઈ, હવે જેને મન પડે ને ભગવાન બનાવી દે, હાલતા ને ચાલતા ભગવાન બનાવી દે, પોતાની કલ્પના પ્રમાણે, પોતાની ઈચ્છા પ્રમાણે. નેક્સ્ટ સ્લાઇડમાં આપણે જોઈએ, ઘણા લોકો કે ના અમે ક્રિકેટમાં અમને બહુ ઇન્ટરેસ્ટ નહીં. માતાજી બધા હોય ને કે ના અમારે ફિલ્મો જોવી ગમે. ફિલ્મો ગમતી હોય તો અમિતાભ બચ્ચન ચાલીસા બનાવી દે કોઈ, કે ભાઈ હનુમાન ચાલીસા હોય, ભાઈ શિવ ચાલીસા હોય, ગાયત્રી ચાલીસા હોય. એવી રીતે શું બનાવ્યું છે? બચ્ચન ચાલીસા. અને જય જય આપણે તો વાંચવા જેવું નથી આમાં. અમિતાભ સાईं કૃપા કરો, હર ઘર ભી ગાઈ, દેખે ફિલ્મ આપકી જો કોઈ, દિલ સે જો. અરે ભાઈ આ શું માંડ્યું? એના મંદિર બનાવવામાં આવ્યા. અને તમે ભારતના દક્ષિણ ભાગમાં જાઓ ને, ત્યાં તો એટલો બધો ક્રેઝ છે પોલિટિશિયન્સનો, ફિલ્મ સ્ટાર્સનો. એવા મોટા મોટા પિક્ચર રિલીઝ થવાનું હોય ને ત્યાં રજનીકાંતનું તો 100 ફૂટ ઊંચા કટઆઉટ્સ હોય, આમ 10 માળ જેટલા મોટા, 3 માળ 5 માળ જોટા. અને પિક્ચર જોવા જાય ને તો ઘરેથી ફૂલહાર લઈને જાય, દૂધની થેલીઓ લઈને જાય. અને પિક્ચર ચાલુ થાય ને એની પહેલા ત્યાં એના કટઆઉટ ઉપર પોસ્ટર ને હાર પહેરાવે અને દૂધ ત્યાં અભિષેક કરે એના ફોટો ઉપર. લોકો આવું કરતા હોય ક્રિકેટર્સ ને. અને એવું જ તમે જો નીચે ચિત્ર દેખાય છે લેફ્ટ હેન્ડ સાઈડમાં, સોનાના 2 સ્ટેચ્યુ છે, ગોલ્ડન સ્ટેચ્યુ. ચેન્નાઈમાં જે લોકો ગયા હશે ક્યારેક એમને ખ્યાલ હશે, ત્યાંના બહુ જ એક ફેમસ પોલિટિશિયન્સ થઈ ગયા 2, એક જયલલિતા અને એમજી રામચંદ્રન જેને કહેવાય, એ બંનેના સોનાના સ્ટેચ્યુ આખા છે. રજનીકાંત વિશે. અને ભારતના અત્યારના પ્રાઇમ મિનિસ્ટર, એમના પણ ઘણા બધા ભક્તો છે.
એમના મંદિર બનાવ્યા, ક્રિકેટર્સના, ફિલ્મ સ્ટાર્સના, પોલિટિશિયન્સના મંદિર બનાવ્યા. તમે એના પ્રત્યે તમને સદભાવ હોય, બહુ સારી વાત છે. આપણે એમને ક્રિટિસાઇઝ નથી કરતા. સચિન તેંડુલકર ઇઝ વેરી ગુડ ક્રિકેટર, મે બી કદાચ વન ઓફ ધ બેસ્ટ ક્રિકેટર ધ વર્લ્ડ હેઝ એવર સીન. પણ એ ક્રિકેટર જેને ત્યાં પૂરતું રાખો ને, એને ભગવાન નથી બનાવવાનું. ભાઈ તમે મરજી પડે ને ભગવાન બનાવી દો, ફિલ્મ સ્ટાર્સ ને ભગવાન બનાવી દો. કોઈ પોલિટિશિયન છે, બહુ સારું કામ કરે છે, વેરી નાઇસ, આપણે એમને રિસ્પેક્ટ આપીએ છીએ, પણ એને ભગવાન બનાવી દેવા. નેક્સ્ટ સ્લાઇડ દીધું. જેને મન પાવે ને ભગવાન. દશાનન મંદિર, રાવણના મંદિર. અરે ભાઈ, આસુર હતો, રાક્ષસ હતો, એના મંદિર, હા એના મંદિર. બહુ મોટો ભક્ત હતો શિવજીનો, હા એને તો પેલું શિવ તાંડવ સ્તોત્ર રચ્યું છે. અને અમુક તો એટલો બધો જાતિવાદ ને ચાલે છે, અમુક લોકો આપણને એમ કે એ તો આપણી કાસ્ટ નો હતો રાવણ. એનું તો બહુ એમ માન કરવું જોઈએ. અરે બહુ ભક્ત હતો. અરે ભાઈ, એનામાંથી શીખવાનું જ છે કે તમે ગમે એટલા મોટા ભક્તો, તમે ગમે એટલી સાધના કરી લીધી, ભક્તિ કરી લીધી, પણ ગઈકાલના ચેપ્ટરમાં આપણે જોયું હતું, નરકના 3 દ્વાર કયા કયા છે? તમે ગમે એટલા મોટા ભક્ત થઈ ગયા, તમે ગમે એટલા મોટા શાસ્ત્રોના જ્ઞાની થઈ ગયા, તમે ગમે એટલા મોટા સ્તોત્ર રચી દીધા, પણ તમારી અંદર બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ નથી. પતિત પાવન સીતા માતા માટે તમને આટલો દુર્ભાવ છે, તમે એનું અપહરણ કરીને લઈ આવો છો, તો તમે રાક્ષસ જ છો, તમે કોઈ ભગવાન નથી. અને એ શિવજી જેના ભક્ત હતા, શિવજીને પૂછજો તો શું કે છે રાવણ? એ શિવજી રાખે રાવણને ઉભો રાખે કે એની નજીકે આવવાનું? એ શિવજી પોતે શ્રી રામના ભક્ત છે. આખી સ્ટોરી છે, તમને ખ્યાલ હશે, વિષ્ણુ સહસ્ત્ર નામના અંતે આવે છે, પાર્વતીજી પૂછે છે કે આ 1000 નામ મારે લેવા બહુ અઘરા છે, શું કરું? તો કે શ્રી રામ રામ રામેતિ રમે રામે મનોરમે સહસ્ત્ર નામ તત્તુલ્યમ શ્રી રામ નામ વરાનને. એવું શિવજી કે છે. જેનો ભક્ત રાવણ છે, એ શિવજી એમ કે છે કે રામજીનું નામ એકવાર લઈ લેવો તો જીવન તરી જાય, અને એ સીતાજીનું જયારે અપહરણ કરી જાય તો એ રાક્ષસ જ કહેવાય. એટલે આપણે ખાસ જે જોવાનું છે, શ્રદ્ધાત્રય વિભાગ, કે આપણી જે શ્રદ્ધા છે, નેક્સ્ટ સ્લાઇડ કરજો. એ શ્રદ્ધા જે આપણી છે એ શાસ્ત્રો પ્રમાણે હોવી જોઈએ. આપણે મન પડે ને, આપણે સચિન તેંડુલકર સાથે કે અમિતાભ બચ્ચન સાથે કોઈ જ વાંધો નથી, એ બહુ સારા માણસો. વાંધો છે એ મૂર્ખ લોકો સાથે કે જેને ભગવાન બનાવી દે. નરેન્દ્ર મોદીને ભગવાન બનાવી દો તમે, જયલલિતા ને અમિતાભ બચ્ચન ને સચિન તેંડુલકર ને, અથવા તો તમે એમ કે ના સચિનનો જમાનો ગયો, હવે તો વિરાટ કોહલી નો છે, વિરાટ કોહલી. અરે ભાઈ, એ બધા કોઈ ભગવાન નથી, સામાન્ય માણસો છે. તમે એના ક્રિકેટ ને, એના ફિલ્મની કળાને કે એના પોલિટિક્સને તમે એને એપ્રિશિએટ કરો, ધેટ્સ ઓકે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે છે: સત્વગુણી, રજોગુણી તથા તમોગુણી. હવે આ વિશે મારી પાસેથી સાંભળો. નેક્સ્ટ શું કહે છે ભગવાન? કે 3 પ્રકારની શ્રદ્ધા છે. હે ભરત પુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર જ તેને અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. એક ભક્ત છે, એક જ્ઞાની છે, ને એક કર્મી છે. તામસીની તો આપણે વાત જ નથી કરે. જ્ઞાની છે એ શું કરે છે? તો કે એ જ્ઞાન માર્ગે જાય છે, સત્વ ગુણમાં રહે છે, જ્ઞાનની પૂજા કરે છે, મુક્તિ તરફ જવાનો પ્રયત્ન કરે છે. કર્મી છે એ એમ કે છે રજોગુણમાં છે, એ કર્મ કરે છે, અને છેલ્લે મે બી સારા કર્મો તો સ્વર્ગલોકમાં જાય છે. પણ જે આ 3 ગુણોથી ઉપર ગુણાતીત અવસ્થામાં પહોંચે છે, શુદ્ધ સત્વ ગુણમાં, એ ભક્તિ માર્ગે આગળ વધે છે. એ ભગવાન સાથે પ્રેમના સંબંધથી જોડાય છે, અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણની ભક્તિ કરી અને અલ્ટિમેટલી ગોલોકધામમાં પહોંચે છે. હે ભરત પુત્ર, યજંતે સાત્વિકા દેવાન. હવે જો અહીંયા બહુ સરસ 4થા શ્લોકમાં કહી દે છે, સત્વગુણી મનુષ્ય છે દેવોને પૂજે છે, રજોગુણી મનુષ્ય અસુરોની પૂજા કરે છે, અને તમોગુણી લોકો જે છે એ ભૂત પ્રેતને પૂજે છે. સત્વગુણી મનુષ્ય શું કરે છે? દેવોની પૂજા કરે છે. જે દેવી દેવતાની પૂજા કરે છે એ સત્વગુણમાં છે. રજોગુણી એ મનુષ્યો અસુરોની પૂજા કરે છે, જે રાક્ષસોની પૂજા કરે છે. અને એ સિવાયના જે તમોગુણમાં છે, એ પછી વ્યક્તિ પૂજા કરતા હોય ને એ બધા તમોગુણમાં જ આવી જાય. જો તમે સચિન તેંડુલકર કે નરેન્દ્ર મોદી કે અમિતાભ બચ્ચનને ભગવાન બનાવી દો છો, તો તમે આમાંથી ક્યાંય નથી આવતા, તમે તમોગુણમાં જ આવો છો. એ ભૂત પ્રેતની પૂજા. યસ, આપણી સાથે ડોક્ટર દીપ્તિ પંડ્યાજી છે. આવતીકાલે આપણું લેવલ 1 પૂરું થઈ જશે, અને ગઈકાલે મેં તમને કહ્યું હતું કે લેવલ 1 માંથી લેવલ 2 માં જવા માટે 2 રસ્તા છે. તો એમના વિશે આપણને થોડી ઇન્ફોર્મેશન આપશે ડોક્ટર દીપ્તિ પંડ્યા માતાજી. હરે કૃષ્ણ માતાજી. યસ, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમને બધાને ધન્યવાદ કે તમે સરસ રીતે લેવલ 1 કમ્પ્લીટ કર્યું.
આજે 17મો અધ્યાય છે અને કાલે 18, એટલે ઓલમોસ્ટ પૂરું થઈ જશે. બરાબર? હરે કૃષ્ણ. અવાજ સંભળાય છે મારો? એકદમ બરાબર. યસ માતાજી. ઓકે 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 ઓકે, સરસ. તો પછી હવે પછી શું? હરે કૃષ્ણ. વિડિયો ઓન કરજો ને તમારો. વિડિયો મારો ઓફ થઈ ગયો. કો હોસ્ટ ઓફ માય વિડિયો એવું આવે છે. હા, એટલે ઓન કરી દેજો એમ. સ્પોટલાઇટ માં ઓફ થઈ ગયો. ઓકે, પણ ઓન જ નથી થતો પ્રભુ. મને રિક્વેસ્ટ મોકલો ને ઓન કરવા માટેની. ઓકે, ચલો. ઓકે, આવી ગયું ને? જી જી. ઓકે ઓકે. તો આપણને એમ થાય કે હવે લેવલ 1 તો કમ્પ્લીટ થઈ ગયું, બરાબર. તો હવે શું કરશું આપણે? તો આપણે લેવલ 2 છે. તો લેવલ 2 માં પ્રભુજીએ કીધું એવી રીતના કે 2 રસ્તા છે. એક છે પ્રી ભક્તિ શાસ્ત્રી અને બીજું છે ભક્તિ સદાચાર. તો પ્રી ભક્તિ શાસ્ત્રીમાં એવું છે કે એક જ વીકમાં મંડે અને ટ્યુસડે ને વેન્સડે એવી રીતના 2 દિવસ હોય છે ક્લાસ, 1 કલાકનો. અને એક અધ્યાય તમને ભગવદ્ ગીતાનો શીખવવામાં આવશે ડિટેલમાં. એક શ્લોક ઉપર ડિસ્કસ કરવામાં આવશે. અને ભક્તિ સદાચારમાં આપણે વૈષ્ણવ એટિકેટ, કે કઈ રીતે વૈષ્ણવનું બિહેવિયર હોવું જોઈએ, કેવું એનું આચરણ હોવું જોઈએ, તિલક કેમ કરવું જોઈએ, કંઠી કેમ ગ્રહણ કરવાની, એના રૂલ્સ શું છે, એ બધું શીખવામાં આવે છે. અને ભગવાનના દશાવતાર, આચાર્ય પરંપરા આપણી, અને ભગવાનના મહાન ભક્તોએ કરેલી સ્તુતિ, તો એના વિશે આપણે ભક્તિ સદાચારમાં શીખતા હોઈએ છીએ. તો હું તમને બધાને હાર્ટલી ઇન્વાઇટ કરું છું કે લેવલ 1 સક્સેસફુલી તમે કમ્પ્લીટ કરી અને લેવલ 2 માં આવો. પ્રી ભક્તિ શાસ્ત્રી અને ભક્તિ સદાચાર બંનેમાં એનરોલ કરાવો. બંને ક્લાસ વીકમાં 2 દિવસ લેવલ 2 છે. પ્રી ભક્તિ શાસ્ત્રી મંગળ અને બુધ 9 થી 10, અને ભક્તિ સદાચાર છે એ ખાલી શુક્રવારે 1 જ દિવસ 5 થી 6. તો આખા વીકમાં ખાલી 3 જ કલાક તમારે આપવી પડશે. તો તમે બધા આટલો અમૂલ્ય સમય તમે આપ્યો છે ભગવદ્ ગીતા લેવલ 1 ને, તો લેવલ 2 માં તમારું જ્ઞાન છે યજ્ઞ આગળ વધારો અને બધા જ એનરોલ કરાવો. મોસ્ટ ઓફ જેટલા પાર્ટિસિપેટ છે એ બધા જ આવો લેવલ 2 માં. આપણે સાથે મળી અને જ્ઞાન યજ્ઞ આગળ વધારશું. હું તમને ભક્તિ સદાચાર શીખવીશ અને ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી છે એ તમને પ્રી ભક્તિ શાસ્ત્રીના ટીચર છે, એ તમને ભગવદ્ ગીતા હજી વધારે ડિટેલમાં શીખવાડશે. તો તમે બધા જ આવો અને આપણે સાથે મળી અને આપણો જ્ઞાન યજ્ઞ આગળ વધારીએ. હરે કૃષ્ણ. કોઈને કઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકે છે. હરે કૃષ્ણ. લેવલ 2 ની લિંક ગ્રુપમાં ને ચેટ બોક્સમાં મૂકી દીધેલી છે. એટલે જેને સર્ટિફિકેટ મેળવી લીધું હોય તે લિંક થી તમે જોઈન થઈ શકો છો. પ્રી ભક્તિ શાસ્ત્રી પહેલા સિલેક્ટ કરીને એક ફેર ફોર્મ સબમિટ કરવાનું છે, અને ફરી ભક્તિ સદાચારમાં જોઈન થવા માટે ફરીથી એ લિંક પર ક્લિક કરી પછી સેકન્ડ ઓપ્શન જે સદાચાર સિલેક્ટ કરીને બંનેના અલગ ગ્રુપ છે એટલે 2 વખત ફોર્મ ભરવા જરૂરી છે. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુજીએ કીધું એવી રીતના તમે બધા રજીસ્ટર કરાવો, ગ્રુપમાં આવો અને એટેન્ડ કરો ક્લાસ. બરાબર. હું તમને ખાસ ઇન્વિટેશન આપવા માટે જ આવેલી છું. બધા જ વૈષ્ણવો સાથે મળી આપણે લેવલ 2 કરશું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, થેન્ક યુ માતાજી. અને જેમને પ્રશ્ન હોય આપણે છેલ્લે આપણે ક્લાસ પછી બધા પ્રશ્નના ઉત્તર લેશું. ખાસ જે નવા લોકો છે એ લોકો તો રોકાય જ, તમારે લેવલ 2 માં નહીં જવાનું હોય. એટલે 9 વાગે ક્લાસ પૂરો થાય ને ત્યારે લેવલ 2 વાળા જતા રહેશે. તમે બધા રોકાજો, તમને જે પ્રોસેસ છે એ સમજાવીશું આપણે. બરાબર. ખૂબ સરસ દીપ્તિ માતાજી આપણી સાથે આવે, આપણને ઇન્ફોર્મેશન આપી. આખું સરસ મજાનો વૈષ્ણવ પરિવાર છે, આખું ફેમિલી કૃષ્ણ કોન્શિયસનેસમાં છે. જિગ્નેશ કોશિયા પ્રભુ એડલ્ટમાં ક્લાસ લે છે, દીપ્તિ માતાજી છે એ એડલ્ટમાં સદાચારનો ક્લાસ લે છે, અને કોશિયા પ્રભુ લેવલ 2 ના પણ ક્લાસ લે છે. બરાબર. થેન્ક યુ પ્રભુ. હું ટ્રાય કરું છું સ્ક્રીન શેર કરવાનો, તો મે બી વી કેન ક્વિકલી ડુ ઇટ. થઈ જાય ટ્રાય કરું. તો શ્રદ્ધાના જે 3 વિભાગની આપણે વાત કરી રહ્યા છીએ, આપણે જોયું કે આપણે ક્રિકેટરને, સ્પોર્ટ્સમેનને, એવા લોકોને, પોલિટિશિયન્સને આપણે ભગવાન બનાવી દઈએ છીએ. ભગવાન એમ કે છે કે ના, શાસ્ત્રો પ્રમાણે એ શું છે? તો શાસ્ત્રો પ્રમાણે જે લોકો દેવી દેવતાઓની પૂજા કરે છે એ સત્વગુણમાં જે હોય દેવી દેવતાની પૂજા કરે. પછી જે રજોગુણમાં હોય એ શું કરે છે? તો એ રાક્ષસોની પૂજા કરે છે. સ્ક્રીન દેખાય છે પ્રભુ મારે? કટ થાય છે પ્રભુજી, દેખાય છે ફૂલ. પેલું વી કરી દો સાઈડ માંથી જે છે ને
હા હા ઓકે ઓકે દેખાય છે. યસ પ્રભુ. ઓકે. તો એ લોકો શું કરે છે? રાક્ષસોની પૂજા કરે છે અને તમો ગુણમાં જે હોય એ ભૂત પ્રેતની પૂજા કરે છે, બરાબર ને? અને પછી ભૂત પ્રેત એટલે જે વ્યક્તિ પૂજા કરે છે એ બધા પણ ભૂત પ્રેતમાં, બરાબર. તો હવે આમાંથી આપણે નક્કી કરવાનું છે કે આપણે ક્યાં જવું છે. પછી એ લોકોની ગતિ શું થાય છે એ પણ અહીંયા ભગવાન બતાવે છે કે જે પેલા ગુણમાં હોય એનું શું થાય છે, સતો ગુણમાં પૂજા કરે છે એનું શું થાય છે, રજો ગુણમાં શું થાય છે અને તમો ગુણમાં હોય એનું શું થાય છે, એ બધું પણ અહીંયા આપણને ભગવાન શાસ્ત્રો પ્રમાણે કહે છે. એટલે ઘણા પ્રશ્ન થાય કે ભાઈ આપણે તો હિન્દુ ધર્મમાં તો પેલું 33 કરોડની આપણે વાત કરી છીએ, 33 કરોડ દેવી દેવતા, આ બધું શું છે? 33 કરોડ નથી, આપણે આની પહેલા પણ ચર્ચા કરી. 33 કોટી છે, 33 અલગ અલગ પ્રકારના છે. અને દેવી દેવતાઓ બધા છે ને એ કેવું છે ખબર છે? ગવર્મેન્ટ આખી હોય ને, તમને ખ્યાલ હશે, ગવર્મેન્ટ હોય તો એના એક હેડ હોય, તો એ પ્રાઇમ મિનિસ્ટર કે પ્રેસિડેન્ટ જે તે દેશના કાયદા પ્રમાણે, બંધારણ પ્રમાણે એના વડા હોય. અને એ સિવાય બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય. એ ડિપાર્ટમેન્ટ છે ને એના મિનિસ્ટર હોય, એવું જ હોય ને. ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ હોય તો એના એક મિનિસ્ટર હોય, હેલ્થ ડિપાર્ટમેન્ટ હોય તો એના એક મિનિસ્ટર હોય, એક રોડ એન્ડ પેલું માર્ગ અને મકાન વિભાગ હોય એના મિનિસ્ટર હોય, ડિફેન્સના અલગ મિનિસ્ટર હોય. તો દેવી દેવતાઓ બધા જે છે એ બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટના હેડ છે. અને છેલ્લે જે એના જે ઉપર જે શુદ્ધ સતોગુણમાં જે વ્યક્તિ હોય છે એ શું કરે છે? તો શુદ્ધ સતોગુણમાં જે વ્યક્તિ હોય છે એ શું કરે છે? એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરે છે. એટલે આપણી જે શ્રદ્ધા હોય એ પ્રમાણે આપણે દેવી દેવતાઓની પૂજા કરી શકીએ. દેવી દેવતાઓની પૂજા કરવાથી આપણને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. આપણી શ્રદ્ધા હોય રાક્ષસોમાં, રજોગુણમાં આપણે હોઈએ તો રાક્ષસોની પૂજા કરી શકીએ. તો એ પ્રમાણે આપણી ગતિ થાય છે. અને જો આપણે ભૂતોની પૂજા, ઘણા લોકો હોય છે ને એવા ઘણા બધા અલગ અલગ છે, ભૂત પ્રેતની પૂજા થાય છે. આપણા જે સિસ્ટમ છે એની અંદર બધું વામપંથ જેને કહેવાય, અઘોર હોય, એ લોકો શું કરે? ભૂત પ્રેતની પેલું કાળી ચૌદસની રાત્રે સ્મશાનમાં જઈને બધું પૂજા કરે, અઘોરી પૂજા કરે, ને આવું જાત જાતનું ભાત ભાતનું બધું ચાલતું હોય. તો એ બધું શું છે? તો કે એ પણ એ છે, પણ એ પછી તમોગુણ પ્રમાણે થઈ. અને આ ત્રણેયથી ઉપર કંઈક છે. ધેર ઇઝ સમથિંગ બિયોન્ડ ઓલ ધીસ થ્રી. શુદ્ધ સતોગુણ. શુદ્ધ સતોગુણમાં જે છે એ શું કરે છે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણની અનન્ય ભક્તિ કરે છે. એક સરસ મજાનું આખું મેન્યુ જ આપી દીધું છે. આપણે હોટલમાં જઈએ તો મેનુ આપે, તમારે જે ખાવું એ ખાઓ, જે ઓર્ડર કરશો એ મળશે. તમારે ભૂતિયા ગ્રહોમાં જવું છે તો ભૂત પ્રેતની પૂજા કરો, વ્યક્તિની પૂજા કરો, સેલિબ્રિટીઝને બધાને, ફિલ્મ સ્ટારને એને ભગવાન બનાવી દો. તમારી નિયતિ શું છે? ભૂતિયા ગ્રહોમાં, એવા ઘોસ્ટલી પ્લેનેટ્સમાં તમે જાશો. રાક્ષસોની પૂજા કરશો તો તમે નરકમાં જશો. દેવી દેવતાઓની પૂજા કરશો તો સ્વર્ગમાં જશો. અને જો તમારે આ સ્વર્ગ અને નર્ક અને મૃત્યુને જન્મની આખી સાયકલમાંથી બહાર થવું છે તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. એવું ભગવદ્ ગીતા કહે છે. યાંતિ દેવ વ્રતા દેવાન પિતૃન્યાંતિ પિતૃવતા ભૂતાની યાંતિ ભૂતેજ્યા યાંતિ મધ્યાજીનો પિમામ. ઘણા લોકો કે યાર તમે ઇસ્કોન વાળા દરેક વાતમાં કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. અરે ભાઈ, અમે ભગવદ્ ગીતાને માનીએ છીએ, અમે શ્રીમદ ભાગવતમને માનીએ છીએ. હવે ભગવદ્ ગીતામાં ભગવાન કહી ગયા ચોકે ચોખ્ખું, 17મો અધ્યાય 25મો શ્લોક, જે દેવની પૂજા કરે છે દેવોની, એ દેવલોકમાં જશે. જે પિતૃઓની પૂજા કરશે એ ત્યાં પિતૃલોકમાં જશે. ભૂતાની યાંતિ ભૂતેજ્યા, જે ભૂતોની પૂજા કરશે ત્યાં જશે. મધ્યાજીનો પીમામ. મધ્યા એટલે કે મારી, જે મારી ભક્તિ કરશે એ મારી પાસે આવશે વૈકુંઠ લોક. પછી એક બહુ સરસ આવે આજના ચેપ્ટરમાં, ઘણા લોકો આ મેસેજ વાંચીને ક્લાસ એટેન્ડ કરવા આવતા હોય. ડાયટ પ્લાન. ભગવદ્ ગીતામાં ડાયટ પ્લાન પણ છે. શું વાત છે? આ નતું કીધું તમે, ફ્રી કોર્સ છે એવું કીધું હતું, પણ એ તો ભગવદ્ ગીતાનું કીધું હતું. આમાં ડાયટ પ્લાન છે. હા, ભગવદ્ ગીતામાં ડાયટ પ્લાન પણ છે. ઘણા બધા લોકો સિટીમાં તમે રહેતા હો તો ડાયટિશિયન પાસે જતા હોય, ન્યુટ્રિશનિસ્ટ પાસે જતા હોય, ડોક્ટર પાસે જતા હોય. 500 રૂપિયા કન્સલ્ટિંગ ફોર ડાયટ પ્લાન લખીને આપે. વધારે મોટા સિટી હોય કે મેટ્રોઝ હોય તો 5,000 રૂપિયાના ડાયટ પ્લાન મળતા હોય. ભગવદ્ ગીતામાં ફ્રી ઓફ કોસ્ટ ડાયટ પ્લાન આપેલો. શું છે ડાયટ પ્લાન? બહુ સરસ એક સેન્ટેન્સ છે. યુ આર વોટ યુ ઈટ. તમે જેવા ખાઓ, તમે જે ખાઓ છો એવા તમે બની જાઓ છો. ગુજરાતીમાં એક કહેવત છે. કઈ છે કહેવત? ખ્યાલ છે કોઈને? જેવું અન્ન તેવું મન, એવું કઈ કહે છે ને. અન્ન એવો ઓડકાર ને જેવું અન્ન તેવું મન. હા, અન્ન એવો ઓડકાર, જેવું અન્ન તેવું મન. 17મા અધ્યાયના 8મા શ્લોકમાં ભગવાન કહે છે જે અન્ન સત્વગુણી મનુષ્યોને પ્રિય છે તે કેવું છે? તે આયુષ્ય વધારનાર, જીવન શુદ્ધ કરનાર, અને સાથે સાથે કેવું? તો કે સ્વાસ્થ્ય, સુખ, બળ તથા તૃપ્તિ આપનારું હોય છે. આવું અન્ન રસયુક્ત, સ્નિગ્ધ, પોષણ કરનારું તથા હૃદયને ભાવે હોય છે. આને કહેવાય શુદ્ધ સાત્વિક ખોરાક. સરસ મજાનું. તમે જુઓ દક્ષિણ ભારતમાં તો તમે જાઓ ને તો આવી જ રીતે આપણે તો પેલું થાળીમાં ખાઈએ, કાચની પ્લેટમાં, ચાઇનાની ક્રોકરીમાં ખાઈએ.
અથવા તો બહુ તો સ્ટીલની થાળીમાં. તમે ભારતના દક્ષિણ ભાગમાં જાઓ ને ત્યાં મેંગલુરુમાં આપણે જઈએ ને તો આપણે કેળાના પાંદડામાં આખું ભોજન આપવામાં આવે. હવે તો બધું ફોરેન કન્ટ્રીઝમાં પણ બહુ ચાલુ છે. એમેઝોનમાં તમે જાઓ, એમેઝોન જર્મની, એમેઝોન યુરોપમાં એના પોર્ટલ ઉપર તો ગ્રીન લીવ પ્લેટ્સ ને એવું બધું વેચાય. એની બહુ મતલબ હજારો રૂપિયામાં એની પેલી હોય. આપણે ત્યાં તો વર્ષોથી બધું આ પડિયામાં જ ખાતા. આ તો આ ટેકનોલોજી આવી ગઈ છે, 100-200 વર્ષથી બધી ચેન્જ થયું. બાકી આપણે ત્યાં તો આ બધું બહુ પતરાળામાં જમવાનું, તમે લોકો પણ ઘણા લોકો જમ્યા હશો ક્યારેક પતરાળામાં, અને એ આપણે છોડી દીધું. ધીસ ઇઝ ઓલ્ડ સ્કૂલ, ધીસ ઇઝ સો ઓલ્ડ સ્કૂલ. ફોરેનના કન્ટ્રીમાં નવો ટ્રેન્ડ. એ લોકો એવું કહે છે કે ધીસ ઇઝ સો ઇકો ફ્રેન્ડલી, ધીસ ઇઝ બાયોડિગ્રેડેબલ. આવી રીતનું અન્ન ને સાત્વિક અન્ન. કેવું સરસ મજાની થાળી છે, બધું શુદ્ધ સાત્વિક, દૂધની આઈટમ છે, બધી ફ્રૂટ્સ છે, વેજીટેબલ્સ છે, ગ્રેન્સ છે. આવું અન્ન કેવું છે? પોષણ આપનારું, બળ આપનારું, સ્વસ્થ અને સુખ તથા તૃપ્તિ આપનારું છે. તકલીફની વાત એ છે કે આપણને આવું અન્ન ભાવતું નથી. આપણે આવું કઈ ખાતા હોય ને બહુ એમ કહીને આપણે તો શું બને, ખીચડી બનાવી, સાત્વિક ખીચડી. આ શું માંદા લાગો છે? બીમાર માણસોનું ભોજન છે. બાફેલું ખાઈ તો કે બહુ માંદા લાગો છે. બાકી તીખું ધમધમાટ જોઈએ અમારે. સાત્વિક ભોજન કેવું સરસ મજાનું. તમારામાંથી ઘણા બધા લોકો ભગવાનને ભોગ ધરાવે ને ફોટો મોકલતા હોય છે મને. સરસ મજાની જો તમે જુઓ થાળી છે, બધા જાત જાતના ફ્રૂટ્સ છે, ગ્રેપ્સ છે, ઓરેન્જીસ છે, એપલ છે, કીવી ફ્રૂટ દેખાય છે, સ્ટ્રોબેરી છે, સંતરા છે, દૂધની આઈટમ છે, ખીર છે, માખણ છે, અને દરેક વસ્તુની અંદર તુલસી પત્ર છે. તો આ બધું છે. અને એમાં જે શુદ્ધ સતોગુણ વાળું ભોજન છે એની અંદર જયારે આપણે તુલસી દળ નાખી ભગવાનને ભોગ તરીકે ઓફરિંગ કરીએ ને તો એ પ્રસાદ બની જાય, બિયોન્ડ 3 ગુણા. આને કહેવાય શુદ્ધ સતોગુણ. આપણે જે ખોરાકનો ઉપયોગ કરીએ છીએ તે 3 ઘટકમાં વહેંચાય છે. સૌથી મોટો એનો જે પાર્ટ છે એનાથી સ્ટૂલ એટલે કે મળ બની અને આપણા શરીરમાંથી બહાર નીકળી જાય છે. મધ્યમ જેનો ઘટક છે માંસમાં શોષાય છે, અને એનો જે માઇક્રો સૂક્ષ્મ ઘટક છે ને એ આપણી ચેતનામાં, આપણી કોન્શિયસનેસમાં જાય. યુ આર વોટ યુ ઈટ, મેક હેલ્ધી ચોઇસીસ. આપણે જેવા ખાઈએ ને એવા આપણે બની જાય છે. ડોક્ટર પાસે તમે જાઓ ને તો ડોક્ટર કહે છે કે આજની તારીખમાં મેક્સિમમ જે બધી બીમારી છે ને શરીરની, 70 થી 80% બીમારી છે ને ડાયજેસ્ટિવ સિસ્ટમ સાથે સંકળાયેલી બીમારી છે. પાચન તંત્ર સાથે બધા રોગ સંકળાયેલા છે. અને આપણે ખરેખર આપણો જે ખોરાક છે ને એટલી હદે પ્રદૂષિત થઈ ગયો છે, એટલી હદે રાજસી અને તામસી ખોરાક આપણે ખાઈએ છીએ. જો તમે આવું ખાતા હોય ને તો જોજો, વાંચજો. 17મા અધ્યાયના 9મા શ્લોકમાં ભગવાન કહે છે અતિશય કડવું, અતિશય ખાટું, ખારું, ગરમ, તીખું, લુખું તથા બળતરા કરનારું જે મન છે, અન્ન છે, એ રજોગુણી મનુષ્યોને પ્રિય હોય. અને આવું અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનાર છે. મોટા ભાગના લોકો આપણે આજની તારીખમાં આવું જ ભોજન ખાઈએ છીએ. એકદમ તીખું તમતમાટ જોઈએ અમારે તો. હા, ઘરમાં આપણે પેલું કહેવાય ને, એક તો તમે અહીંયા આવો અમારે સૌરાષ્ટ્ર સાઈડ તમે આવો ને તો ભોજનમાં જે બન્યું હોય તે પણ એક તો મસ્ત આઈટમ હોય. લસણની ચટણી તો જોઈએ જ જોઈએ. કંઈ પણ ખાઈએ ને એની અંદર અલગથી આમ એકદમ તીખી તમતમાટ તેલમાં વઘાર કરેલી લસણની ચટણી બનાવવામાં આવે. ભગવાન કહે છે જે આટલું ખૂબ તીખું, ખૂબ ખારું, ખૂબ ગરમ, કુછ કડવું, લુખું, બળતરા કરનારું ખાય છે એ શું કરે છે? દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરે. અને જો આપણા બધાના જીવનમાં શું છે? દુઃખ, શોક તથા રોગ લગભગ બધાના જીવનમાં છે. એનું કારણ જ આ છે. આવું બધું આપણે ખાઈએ. હોટલમાં જઈએ તો આપણે સિઝલર ઓર્ડર કરીએ. એક વખત હોટલમાં ક્યાંક મેં જોયું બારે સિઝલર આમ તમને ત્યાં તાળીમ લઈને આવે, આપણે એમ લાગે યજ્ઞકુંડ લઈને આવ્યા છે કે શું, હવન કરવાનો જઈએ એવું આમ સળગતું આવે અને લોકો ખાય. અને આ બધું જ અન્ન જે છે એ શું કરે છે? નુકસાન કરે છે. આપણા જીવનમાં દુઃખ, શોક તથા રોગ ને ભય ને આવું બધું ઉત્પન્ન કરનાર. એટલે ખરેખર બહુ ધ્યાન રાખવું જોઈએ. અને ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદહીન, બગડેલું, દુર્ગંધ મારતું, એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓ, આ બધી અસ્પૃશ્ય વસ્તુ કહેવાય. જે ઈંડા, માંસ, માછલી, આ બધું જ શું કહેવાય? અસ્પૃશ્ય વસ્તુ. એનું બનેલું ભોજન એવા લોકોને પ્રિય છે કે જે તમોગુણી છે. જંક ફૂડ, ફાસ્ટ ફૂડ આપણે જેને કહીએ છીએ, આ તમોગુણના લોકોને પ્રિય છે. આપણે બહુ જ ધ્યાનપૂર્વક નક્કી કરવું જોઈએ કે આપણો ખોરાક કેવો છે. ઘણા બધા લોકો આજ બહારનું ખાય છે, હોટલનું ખાય છે. જેવો ખોરાક આપણે ખાશું ને એવા આપણે બની જશું. તમે જુઓ, જ્યારે આપણો આહાર ને આપણા શુદ્ધ હતા ને, આપણા હવા પાણી શુદ્ધ હતા ને, ત્યારે આપણા જીવનમાં પ્રશ્ન પણ બહુ ઓછા હતા. ત્યારે આપણે સંયુક્ત પરિવારમાં રહેતા હતા, આપણા મન પણ તંદુરસ્ત હતા, આપણા જીવનમાં ખુશી હતી, નાની નાની વસ્તુમાં આપણને ખુશી મળતી. અને જ્યારથી આપણે આવું ખોરાક ને આવું બધું ચાલુ કર્યું, હોટલનું ખાવાનું, ઘણા લોકો ના અમે બહાર નથી ખાવા જતા, મેં તો ઝોમેટો સ્વિગીમાં ઘરે મને મંગાવી લીધી. તે ઝોમેટો સ્વિગીમાં ઘરે મંગાવે બહારનું જ કહેવાય. એટલે કે છે ને, એક ભાઈ બારે હોટલમાં જમવા જાય છે
મસાલા ઢોસા ઓર્ડર કરે છે, બહારનું પેલું ઢોસા રેવા દે છે, અંદરનો મસાલો ખાઈ જાય છે. સમોસા મંગાવે છે, ઉપરનું પેલું કાઢી નાખે છે, અંદરનો મસાલો ખાઈ જાય છે. કેમ? તો કે ડોક્ટરે બહારનું ખાવાની ના પાડી છે. એટલે બહારનું ખાવાનું ના પાડી, આ બધું બહારનું જ કહેવાય. આપણા ભોજનમાં જો આપણે ચેન્જ નહીં લઈએ, કેમ કે આપણને ખબર નથી બહારનું ભોજન કોણ બનાવે છે. જે વ્યક્તિ બનાવી રહ્યો છે એની ચેતના બહુ મોટો રોલ પ્લે કરે છે. એ વ્યક્તિ જો અગર એડિક્શન સાથે બનાવી રહ્યો છે, તમારો શેફ કોણ છે તમને ખબર નથી, તમે જયારે હોટલનું ખાવાનું મંગાવો છો ત્યારે એ નશો કરતો હોય, એ પોતે નોનવેજ ખાતો હોય, એટલીસ્ટ ગુજરાતમાં હોય તો મોઢામાં માવો મસાલો ફાકી એ તો ભર્યું જ હોય, તમાકુ ગુટકા ખાતો હોય, એના ઘરેથી એની પત્ની સાથે ઝઘડીને આવ્યો હોય, એ સમયે એ જે ખોરાક બનાવશે કેવો હશે, એ આપણી ચેતનામાં આવશે. અને એનાથી ઓપોઝિટ તમારામાંથી કેટલા લોકોને મમ્મીના હાથનું ખાવાનું બહુ જ ભાવે છે? કોઈ બધા હોય, કોઈ આમાં આ કઈ પૂછવાનો સવાલ છે? કોને ન ભાવે? નાનું બાળક હોય કે મોટું, મમ્મીના હાથનું ખાવાનું તો આપણને ભાવે. યસ. કેમ ભાવે મમ્મીના હાથનું ખાવાનું? કોઈ મમ્મી, કોઈ તમારા મમ્મી કોઈ માસ્ટર શેફ છે? ના. એ મમ્મી છે ને એની પાસે એક એવું ઇન્ગ્રેડિયન્ટ છે, એ જે બનાવે છે ને એની અંદર કૂટીને પ્રેમ ભર્યો હોય. એ જયારે બનાવે ને ત્યારે એની એવી ઈચ્છા હોય કે મારું બાળક ખાય ને એ પોષણ પામે. બાળક 70 કિલોમાંથી 90 કિલોનું થઈ ગયું ને તો મમ્મીને તો એમ જ લાગે હમણાં બહુ દુબળો થઈ ગયો છે, મારો દીકરો ખાતો નથી બરાબર, હા, રોટલી ઉપર લે હજી થોડુંક ઘી ચોપડી નાખે. એટલા પ્રેમથી બનાવે. અને જે પ્રેમ હોય ને એ પ્રેમનું પોષણ મળે ને ત્યારે આપણે મોટા થઈએ છીએ. આપણી આખી જે ગ્રોથ આપણો છે ને એ મમ્મીના હાથના ખાવા ઉપર ડિપેન્ડ. સિમિલરલી જયારે આપણે ભગવાનને ભોગ ધરાવીએ, ઘણા બધા માતાજી છે તમારામાંથી રોજ ભગવાનને ભોગ ધરાવે, મારો લાલો ખાશે, હા, એટલું લાડ લડાવ એવું પ્રેમથી જમાડે. અને એ ભગવાનને જયારે પ્રેમપૂર્વક ભોગ ધરાવી અને પછી પ્રસાદ તરીકે તમે લો ને, તમારું જીવન ચેન્જ થઈ જશે. ઘણા બધા લોકોને ઓળખું છું કૃષ્ણ કોન્શિયસનેસમાં, ઇસ્કોનમાં, કે જે લોકો ભગવાનને ઓફર કર્યા સિવાયનું કંઈ ખાતા જ નહીં. એ બારે જાય ને તો પોતાનું ભોજન સાથે લઈ જાય છે, બારે જાય ને તો પાણી ઘરનું લઈ જાય છે. આપણને એમ થાય કેવા વેદિયા વેડા કરે છે, પણ દે હેવ રિયલાઇઝ ધ ટ્રુથ. એમને ખબર છે કે ભગવાનને ભોગ ધરાવ્યા સિવાયનું ખાવું એટલે પાપ ખાવા બરાબર છે. તમે જે ખાઓ તેવા તમે બની જાઓ છો. 3 ગુણો. પછી આવે છે યજ્ઞ. જે યજ્ઞ શાસ્ત્રોક વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા રાખ્યા વગર દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક હોય છે. શ્રીલા પ્રભુપાદ કે જેમણે પોતાનું આખું જીવન સમર્પિત કરી દીધું કૃષ્ણ કોન્શિયસનેસ, એમનું કરવામાં આવેલું દરેક કાર્ય જે છે એ શું છે? સાત્વિક છે. પછી જે કાર્ય જયારે આપણે ભગવાનના પવિત્ર નામનો જાપ કરીએ છીએ, 10મા અધ્યાયમાં ભગવાને કીધું 25મા શ્લોકમાં, યજ્ઞા નામ જપ યજ્ઞોસ. જયારે આપણે ભગવાનના પવિત્ર નામનો જાપ કરીએ છીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, ત્યારે આપણે શું કરીએ છીએ? ત્યારે આપણે એક યજ્ઞ કરીએ છીએ જે સાત્વિક છે. પરંતુ હે ભરત શ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુન્યવી લાભ માટે કે ગર્વ ખાતર કરવામાં આવે તેને રજોગુણી જાણ. ઘણા લોકો છે યજ્ઞ કરાવતા હોય પણ એની પાછળ એમનું પ્રયોજન હોય કે આ મને આવું મળી જાય એના માટે યજ્ઞ, મને આ પ્રાપ્ત થઈ જાય એના માટે યજ્ઞ. આ બધા યજ્ઞ છે કેવા છે? રજોગુણી છે. અને જેવા યજ્ઞ, જેવો બલિદાન, શાસ્ત્રોની ઉપેક્ષા કરીને પ્રસાદ વહેંચ્યા વિના, વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, પુરોહિતોને દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે તામસી. ઘણા બધા રાક્ષસો હતા, તમને ખ્યાલ છે, મોટા મોટા તપ કરતા, અને પછી શું કરતા? પછી કંઈક એવું પેલું વરદાન માંગી આવે ને કે આખી દુનિયાનું ધનોત પનોત નીકળી જાય. અને ખાસ તમે માર્ક કરજો, આવા બધા રાક્ષસો હોય ને કોની પૂજા કરતા ખબર? શિવજીની જ પૂજા કરતા. કેમ ખબર? શિવજી છે ને બહુ બિચારા ભોળા. શિવજી છે ને એકદમ જલ્દી પ્રસન્ન થઈ જાય. બ્રહ્માજીને પ્રસન્ન કરવા થોડાક અઘરા, અને વિષ્ણુજીને તો પ્રસન્ન, વિષ્ણુજીને ખબર છે કે આના, કેમ કે આપણા હૃદયમાં બિરાજમાન છે ને ચતુર્ભુજ સ્વરૂપે, એટલે રાક્ષસના સ્વરૂપ હૃદયમાં બિરાજમાન છે. એને ખબર છે કે આને જો વરદાન આપ્યું તો આ શું કરવાનું છે. શિવજીને આપણે કહીએ ને ભોળા શંભુ. બહુ વધારે પડતી આમ તપસ્યા કરે ને તો આ જો તમને ખ્યાલ છે, ભસ્માસુરની વાર્તા તમે સાંભળી હશે. ભસ્માસુરે એટલું મોટું તપ કર્યું ને, છેલ્લે ભગવાન પ્રસન્ન નતા થતા, સેંકડો વર્ષ, હજારો વર્ષ તપ કર્યું, છેલ્લે પોતાના શરીરમાંથી આ માંસના લોચા કાઢતો જાય અને ભગવાનને યજ્ઞમાં અર્પણ કરતો જાય. અને તોય ભગવાન પ્રસન્ન ન થયા. શિવજી આવે નહીં તો શું કર્યું ખબર છે? કમળ પૂજા કરવા માંડ્યું. પોતાનું મસ્તક હવે તો હું કાપીને ચરણમાં આપી દઉં, પણ તમે પ્રસન્ન થાવ. અને જેવું એ પોતાને ગરદન ઉપર પેલું મૂકે છે ને, શિવજી આવે છે, બિચારા ખૂબ જ દયાળુ, પ્રસન્ન થઈ જાય છે કે શું જોઈએ છે તને, બોલ માગ. તો કે મારે અમર થવું. શિવજી કે અમર તો કોઈ ન થઈ શકે, એ કુદરતના નિયમની વિરુદ્ધ છે, બીજું કંઈક માંગ. તો કે મને એવું વરદાન આપો કે હું કોઈના માથા ઉપર, મસ્તક ઉપર હાથ મૂકું ને બળીને ભસ્મ થઈ જાય. શિવજી કે તથાસ્તુ. જેવું શિવજી કીધું તથાસ્તુ, સીધો શિવજીની પાછળ જ ભાગ્યો.
એ કે હું ચેક કરી જાઉં તમે આપ્યું ચાલે છે કે નહીં. હા, આપણે દુકાને પેલી વસ્તુ લેવા ગયા હોય કઈ તો ચેક કરી, હા, કે દુકાનમાં છીએ ત્યારે ચેક કરી લઈ, પછી નહીં હાલે તો પાછો ધક્કો થાય. એ કે હું ચેક કરું હાલે છે કે નહીં. શિવજીના માથે હાથ મૂકવા જાય છે ને શિવજી ભાગે. હા, ભસ્માસુર પાછળ, શિવજી આગળ, ભસ્માસુર પાછળ, શિવજી આગળ. શિવજી ક્યાંક જાય ને ગુફામાં સંતાઈ જાય છે. હા, ભલાને કે આ બધા મને બચાવો. અને દેવી દેવતા બધા એ કે આ શિવજીનો ત્રાસ જ આ છે, ગમે એને કે પ્રસન્ન થઈને વરદાન આપી દે. રાવણે પૂછો રાવણ કોનો ભક્ત, તો કે શિવજીનો ભક્ત. ભસ્માસુર તો કે શિવજીનો ભક્ત. બધા શિવજીની પૂજા કરે. દેવી દેવતા કે તમે એ કે પ્રસન્ન થઈને વરદાન આપી દો, ધંધે અમે લાગી જાય છે. હવે આનો તોડ અમારે ક્યાંથી કાઢો? બ્રહ્માજી પાસે ગયા, બ્રહ્માજી ના પાડી દીધી કે આપણા ડિપાર્ટમેન્ટ બહારની વાત છે. પછી વિષ્ણુજી પાસે જાય છે. વિષ્ણુજી એટલે તો આવો બેટા, એ કે છળ કરનારામાં દ્યુત કરનારા વાળોમાં કપટ હું જ છું, કીધું ને ભગવદ્ ગીતામાં 10મા અધ્યાય. કાંઈ વાંધો નહીં, આવી જાય. અને પછી ભગવાન એવા તોડ કાઢે, મોહિની અવતાર ધારણ કરે છે. અને મોહિની અવતાર ધારણ કરીને એક સુંદર નર્તકી બનીને આવે છે. અને ભસ્માસુરને એમ થાય છે કે હું તો આને પ્રાપ્ત કરવી છે, મને કઈ વાંધો નહીં, કે પણ તને મારા જેવું ડાન્સ કરતા આવડે તો હું તને વરું. ચાલ હું તને શીખાડું છું, ચાલ કરવા માંડ ડાન્સ. એટલે ભસ્માસુર ડાન્સ કરે. એમ કરતા કરતા વિષ્ણુજી જે મોહિની સ્વરૂપમાં આવ્યા તેમણે શું કર્યું, ડાન્સની એક મુદ્રામાં પોતાના માથામાં હાથ મૂક્યો અને ભસ્માસુરે પોતાના હાથે હાથ મૂકી દીધું. એમાં ભસ્માસુર પોતે જ બળીને ભસ્મ થઈ ગયું. એટલે પછી શિવજી ને બ્રહ્માજી ને બધા વિષ્ણુજી પાસે આવવું પડે, બરાબર. અને પછી તમને ખ્યાલ છે હિરણ્યકશિપુએ જે મોટું વરદાન લઈ આવે, હું અંદર ન મરું ને બારે ન મરું ને કોઈ મનુષ્યથી નહીં ને કોઈ પ્રાણીથી નહીં, કોઈ શસ્ત્રથી નહીં, કોઈ અસ્ત્રથી નહીં, રાતે નહીં ને દિવસે નહીં ને જમીન ઉપર નહીં ને આકાશમાં નહીં. કઈ વાંધો નહીં બેટા, અમે રિશ્તે મેં હમ તુમારે બાપ લગતે, નામ હે કૃષ્ણ. આવીને નરસિંહ અવતાર ધારણ કરીને આવે છે, હાફ મેન હાફ લાયન. શસ્ત્ર અસ્ત્રથી નહીં, નહોર વડે મારે છે. પોતાના ખોડા સાથળ ઉપર બેસાડીને મારે છે, જમીન ઉપર નહીં, આકાશમાં નહીં, દિવસે નહીં ને રાતે નહીં, સંધ્યા સમય, બરાબર. તો આવી રીતે અને આવા જે બધા તપ ને બધું કરવામાં આવે શાસ્ત્રોના પેલા વગર, આ બધા તામસી યજ્ઞ ગણાય છે. અને જે પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શરીરનું તપ કહેવાય છે. આ બધા શરીરના તપ છે. પછી વાણીનું તપ છે શું છે, તો શાસ્ત્રોનું જયારે ઉચ્ચાર કરીએ, આપણે શ્લોકોનું પઠન કરીએ, આપણે ભગવદ્ ગીતાના ક્લાસીસ એટેન્ડ કરીએ અને આપણે ભગવાનના પવિત્ર નામનો જપ કરી, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, ત્યારે આપણે શું કરીએ છીએ, આપણી વાણીનું તપ કરીએ છીએ. તો બધા શાસ્ત્રોની અંદર આ બધું જાણવું એટલા માટે જરૂરી છે કે આપણે આજના કળિયુગની અંદર આપણે શાસ્ત્રો આધારિત કંઈ કરતા જ નથી, આપણને મન પડે ને એવું બધું કરે. તો એ વાણીનું તપ છે. પછી મનના બધા તપ શું છે, તો કે સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ, આ બધું શું છે, જીવનની શુદ્ધિ, આ બધા મનના તપ છે. પછી આગળ ભગવાન કહે છે જે તપ જે છે એ કોઈ પણ દુન્યવી લાભોની આકાંક્ષા વગર કરવામાં આવે એને સાત્વિક કહેવાય. તમે જે કંઈ પણ તપ કરો છો એ તમે નિષ્કામ ભાવે કરો છો તો એને તમે શું કહો છો, સાત્વિક તપ. પછી જે તપ તમે કરો, પૂજા કરો, પણ એની પાછળ તમારો કંઈક પેલું હોય કે ભાઈ આમાં મને કંઈક મળવું જોઈએ, તો એ રાજસી થઈ ગયું. અને જે લોકોને નાશ કરવા માટે, લોકોને પીડા કરવા માટે, પર જેને કહેવાય ને, ઇવન ઘણા લોકો આત્મ પેલું ઉત્પીડન પણ કરે. તમે જોતા છો ઘણા બધા અષ્ટાંગ યોગી હોય, હઠ યોગી હોય, પેલા આખા જમીનમાં અડધું ખાલી માથું જ બારે દેખાતું હોય, શું કરે છે, તો કે તપ કરે છે, સાધના કરે છે. પેલા લોખંડના પેલા ઉપર ચાલતા હોય ને, સળિયા ઉપર ને, સળગતા અંગારા ઉપર ચાલે ને. ભગવાન કે છે આત્મ ઉડીપન, ઉત્પીડન, પોતાની મૂર્ખામીને વસ્તી પોતાને તમે આવી રીતના કરો ને, બહુ તમે ઘણા બધા એકદમ અઘરા ઉપવાસ કરો, તપ કરો, આ બધું કેવું છે, આ બધું તમો ગુણ વાળું છે, આવું કઈ કરવાની જરૂર નથી. તો આ બધા જે તપ છે એને કેવા કીધા છે, તામસી તપ કીધા છે. પ્રભુ સ્ક્રીન શેર થઈ ગઈ છે, ફ્રીઝ છેલ્લી 2-3 સ્લાઇડ જ છે, તમે કરી શકતા હો તો. એક મિનિટ પ્રભુ. પછી સિમિલરલી આવે છે દાન. દાન પણ 3 પ્રકારના છે. કોઈ કર્તવ્ય સમજીને બદલાની આશા વિના યોગ્ય સ્થાને તથા સમયને સુપાત્ર વ્યક્તિને અપાય તો એ સાત્વિક દાન કહેવાય. જે દાન અમુક બદલાની અપેક્ષાથી કરવામાં આવે. ઘણા બધા લોકો છે દાન તો આપે, પછી શું કે ખબર છે, પેલું બારે મંદિર માટે કે એના માટે દાન આપે, પછી કે બારે પેલું અનાથ આશ્રમ માટે દાન આપે. બારે પ્રવેશ દ્વાર ઉપર જરાક અમારા દાદીમાના નામની તકતી લગાડવાની છે, એ જરાક લગાડી દેજો, બારે બધાને ખબર પડે. આ રીતે કરવામાં આવેલું જે દાન છે એ કેવું કહેવાય છે, રજોગુણ. અને છેલ્લે થાય છે તમારે પ્રભુ, તો કન્ટિન્યુ કરીએ, નતર હું કરું. દેખાય છે ને તમને પ્રભુ? હા દેખાય છે પ્રભુ. હા તો કન્ટિન્યુ કરી, પૂરી જ થાય છે. નાનું કરી દેજો, ઝૂમ નું ઓલું કરી નાખજો સેજ. એ પ્રભુ ઝૂમ કરીશ ને તો પાછું સ્ટોપ થઈ જશે. એટલે
વધારે છે નહીં કઈ, આઈ જસ્ટ ટ્રાય. ઓકે ઓકે 2-3 મિનિટ જ છે. ને એવી રીતે જે કરવામાં આવે એ કેવું છે રાજસી. અને ઘણા લોકો તો છે ને દાન કરે ને તો પેલું કહેવાય ને કે હજી તો દાન કર્યું ન હોય એની પહેલા તો સોશિયલ મીડિયામાં સ્ટેટસ અપડેટ થઈ ગયા હોય, સેલ્ફી લઈ અને નાખી દીધું હોય, ફિલિંગ વેરી બ્લેસ્ડ. 5 કિલો અનાજ કોઈને આપવા ગયા હોય, શાકભાજી આપવા ગયા હોય તો એની સાથે સાથે એના 10 જગ્યાએ તો ફોટા મૂકી દીધા હોય. તો આ જે દાન છે એ શું છે? 21મા શ્લોકમાં ભગવાન કહે છે કે આ રીતે કરવામાં આવેલું છે રજોગુણી દાન કહેવાય, જે બદલાની અપેક્ષાથી, કર્મફળની ઈચ્છાથી, નામરજી પૂર્વક કરવામાં આવે. અને છેલ્લે ઘણા લોકો એવું છે કે એવા કામ માટે દાન આપે. મતલબ તમને એમ થાય કે હું તો કંઈક દાન કરું, કોઈકનું સારું કરું, પુણ્ય કરું છું, પણ તમે જેને આપો છો પૈસા એ તમારા પૈસાથી શું કરે છે? તો કે નશો કરે છે, પોતાની પત્નીને મારઝૂડ કરે છે. ઘણા ગરીબ લોકો આપણે એમ થાય બિચારાની આપણે મદદ કરીએ, તમે એને પૈસા આપો ને બહાર જઈને પેલી પોટલી લઈને દારૂ પીને નશો કરવા, સિગરેટ લઈને સ્મોકિંગ કરવા. તો આ રીતે જે દાન કરવામાં આવે છે કેવું છે? તામસી પ્રકૃતિનું છે. અને આવા દાનથી શું થાય છે? આવા દાનથી કોઈ ફળ તો નથી જ મળતું, પણ સાથે સાથે આપણો પણ એના આપણે છે ને કર્મમાં બંધાઈ જાય છે. ખોટા એના કર્મના જે ખરાબ જે એના ફળ હોય ને એમાં આપણે બંધાઈ જાય છે. અને સૌથી છેલ્લો શ્લોક ઓમ તત સત શું કહે છે? 27માં 26, 27 ને 28માં કહે છે ઓમ તત સત. એ જે 3 શબ્દો જે છે મનુષ્ય શું કરવું જોઈએ? તો પરમ સત્ય ભક્તિમય યજ્ઞનું લક્ષણ છે અને તેને સત શબ્દથી સૂચિત કરવામાં આવે છે. હે પૃથા પુત્ર, આવા યજ્ઞનો કરતા પણ સત કહેવાય છે. અને તે જ પ્રમાણે યજ્ઞ, તપ તથા દાનમાં બધા કર્મો પણ સત કહેવાય છે, કે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે આવે. આપણા શાસ્ત્રોની અંદર બહુ સરસ રેફરન્સીસ છે. ઓમ તત સત. ઓમ જે છે એ હરિઓમ તત્સત આપણે કહીએ છીએ, તમે સાંભળ્યું છે. હરિ એટલે ભગવાન શ્રી વિષ્ણુ કૃષ્ણ, એમના માટે શબ્દ છે ઓમ. ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે બધા જે શબ્દો જે છે એમાં હું શું છું? ઓમકાર છું. અને તત એટલે કે તે, એ સત, એ જ સાચું. એટલે જે કંઈ પણ આપણે દાન કરીએ છીએ, તપ કરીએ છીએ, યજ્ઞ કરીએ છીએ, એ છેલ્લે અલ્ટિમેટલી એનો અલ્ટિમેટ ગોલ શું હોવું? તો શાસ્ત્રો કહે છે કે વિષ્ણુ પ્રત્યાર્થે કરવામાં આવ્યું. હરિ ઓમ તત સત. એ જે રીતે કરવામાં આવે ને તે જ સત, એટલે કે એ જ સાચું છે. એના સિવાય જે કરો તમે એનું કોઈ જ ફળ મળતું નથી. એ બધું જ કેવું છે? અસત છે. એટલે આવી રીતે આપણી જે કંઈ પણ હે પાર્થ, પરમેશ્વર પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ એની અંદર શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે તે ટેમ્પરરી છે, ક્ષણભંગુર છે, તે અસત કહેવાય છે. આ અસત આ તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય. વિથ ધીસ વી કન્ક્લુડ ચેપ્ટર નંબર 70. અધ્યાય 17 આપણો પૂરો થાય. આને લઈને જે પ્રશ્ન છે લેવલ 2 માં જવા માટેના જે પ્રશ્ન છે એ આપણે લઈએ, પણ એની પહેલા જેને લેવલ 2 માં જવાનું છે એમને ફ્રી કરી દઈએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. યસ, તો જે લોકોને રોકાવાનું છે રોકાય. ખાસ આવતીકાલે જરૂરથી હાજરી આપી. 18મું ચેપ્ટર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તમારા કોઈ મિત્રો કે ફેમિલી મેમ્બર હોય કે જે વચ્ચેના ચેપ્ટર્સ ચૂકી ગયા હોય તો એમને પણ કહેજો આવતીકાલે જરૂર હાજરી આપે. બાકીના ચેપ્ટર ભલે એમણે યુટ્યુબ ઉપર જોઈ લીધા હોય, ક્લાસમાં ના આવ્યા હોય, મિસ કરી ગયા હોય તો ફરીથી જોઈ લે, પણ 18મો અધ્યાય છે ને એની સાથે ભગવદ્ ગીતાનું સમાપન થાય છે. અને આખા ભગવદ્ ગીતાની જેને કહેવાય છેલ્લે કન્ક્લુઝન ઉપર આપણે આવતીકાલે આવશું, એનો ઉપસંહાર આવશે. એટલે આવતીકાલના ક્લાસમાં જરૂરથી હાજરી આપવી. જેમને પ્રશ્ન હોય એ લોકો રોકાય.